બનાસકાંઠામાં ડીસાના છેડા મુસ્લિમ પરિવાર દિવાળી પર્વ પર દીવા બનાવી હિન્દુ પરિવારમાં રોશની ફેલાવી રહ્યો છે. દિવાળી એ પ્રકાશનો પર્વ છે. લોકો દિવાળી નિમિત્તે અનેક ખરીદી બજારમાં કરતા હોય છે, પરંતુ તેની સાથે દીવા તો અચૂક જ ખરીદતા હોય છે. અત્યારે આધુનિક લાઇટો અને પ્લાસ્ટિકના દીવા હોવા છતાં પણ આજે પણ સમાજમાં કોળિયાના દીવાનું મહત્વ અકબંધ છે. ડીસા તાલુકાના જેડા ગામે બનતા કોળિયા ન માત્ર દેશમાં પરંતુ વિદેશ સુધી દેશની સંસ્કૃતિને જીવંત રાખે છે. કારીગરને કોઈ ધર્મ નથી હોતો આ કહેવત સાચી સાબિત થઈ છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના જેડા ગામે કે જ્યાં વર્ષોથી એક મુસ્લિમ પરિવાર બનાવે છે દિવાળીના દીવા માટે કોળિયા, મોહમ્મદભાઈ સલુભાઈ સુમરા તેમની ઉંમર 40 વર્ષની છે. વર્ષો પહેલા આ સુમરા પરિવારે પોતાના ગામ અને આજુબાજુના ગામ માટે દિવાળી નિમિત્તે માટીમાંથી કોળિયા બનાવતા હતા, પરંતુ સમયની સાથે કોળિયાની માંગ વધી અને આ સુમરા પરિવાર દ્વારા આધુનિક મશીનોની મદદથી કોળિયા બનાવવાની શરૂઆત કરવામાં આવી. આજે અહીં મોટા પ્રમાણમાં દિવાળીમાં દીવા સાથે કોળિયા બનાવવામાં આવે છે. સમગ્ર વર્ષ દરમિયાન આ સુમરા પરિવાર કોળિયા બનાવે છે, તેમ છતાં તેઓ માત્ર 40 લાખ જેટલા જ કોળિયા બનાવી શકે છે, જ્યારે તેમની પાસે 1 કરોડ જેટલા કોળિયાની માંગ બજારમાં છે. નવી ટેકનોલોજી અને ડિઝાઇન આધારિત કોળિયા આ સુમરા પરિવાર બનાવે છે. તેઓ મુસ્લિમ છે, પરંતુ હિન્દુઓના સૌથી મોટા ગણાતા દિવાળીના તહેવારમાં તેમના દ્વારા બનાવેલા કોળિયા હિન્દુ ભાઈઓના ઘરમાં પ્રકાશ ફેલાવે છે. તેના કારણે તેમનો આત્મા પણ ખુશ થાય છે. ગામમાં ઘણા લોકોને તેઓ રોજગારી પણ આપે છે. છેલ્લા કેટલાક વર્ષોથી ભારતીય બજારમાં ચાઇનીઝ બનાવટની વસ્તુઓનું દુમ વેચાણ થયું હતું, પરંતુ સરકાર દ્વારા તેના પર મૂકેલા અંકુશ બાદ તેનો ફાયદો આ કારીગરને થયો છે. સરકાર દ્વારા જે ગામડાઓમાં રોજગારીની તકો સુમરા પરિવાર દ્વારા ઊભી કરવામાં આવી છે, ગામના જ આશરે 30 જેટલા લોકો આ કામમાં જોડાયેલા છે. રોજ આ કારીગરોને ભેગા કરી 40-50 હજાર જેટલા કોળિયા બનાવે છે. અનેક લોકોને સ્થાનિક સ્તરે જ રોજગારી મળી રહી છે. ગામમાં જ રોજગારી મળી રહેતી હોવાથી સ્થાનિકોમાં પણ આનંદ છે. મોરબીથી આવતી લાલ માટી અને તેની સાથે રાજસ્થાનની કાળી માટી મેળવી તેનું પ્રોસેસિંગ કરી તેઓ કોળિયા બનાવે છે. દિવાળી એ હિન્દુઓનો સૌથી મોટો તહેવાર છે. પ્રકાશના પર્વમાં દીવાનું આગવું મહત્વ છે. જેડાના સુમરા પરિવાર કોમી એકતાનું ઉમદા ઉદાહરણ પૂરું પાડે છે. રિપોર્ટર મનુભા વાઘેલા, બનાસકાંઠા.